हाय फ्रेंड्स, काठियावाड़ी किचन में तमारू स्वागत छे। तो आज बनावीशुं आंबळानी चटणी। सौ प्रथम 500 ग्राम जेटला आंबळा लीधा छे। अत्यारे आंबळानी सीजन छे तो तमने आंबळा मार्केट में आसानीथी मळी जशे। तो आंबळाने धोई साफ करी अने नाना नाना टुकड़ा में कट करी लीधा छे। तो हवे आपणे एक चमची जेटली वड़ियाळी लेशुं, लीला मरचा 3 लेशुं, लाल मरचा लेशुं, लीला धाणा लेशुं, अड़दनी दाळ एक चमची लेवानी छे अने मेथी लेशुं। मेथी आपणे साव थोड़ी लेवानी छे। तो आ बधी सामग्रीने थोड़ी वार माटे आपणे साइडमां राखी देशुं। तो हवे गैस चालू करशुं, पेन मूकशुं अने 2 चमचा जेटलुं तेल नाखशुं। तेल गरम थई जाय त्यार पछी आपणे राई जीरुं नाखशुं अने अड़दनी दाळ लीधी छे 1 चमची जेटली તે નાખશું અને મેથી નાખશું। મેથી નાખ્યા પછી આપણે જે લીલા મરચા 3 લીધા છે લીલા મરચા નાખશું અને લાલ મરચા નાખશું। તો હવે આપણે જે આંબળા કટ કરીને રાખ્યા હતા તે આંબળા એડ કરી દેશું અને આંબળાને પણ બરોબર મિક્સ કરી લેશું। 3-4 મિનિટ સુધી હું ઢાંકીને રાખી દઈશ એટલે આંબળા છે તે થોડા ચડી જાય। 3-4 મિનિટ થઈ જાય ત્યાર પછી હું નિમક નાખીશ ટેસ્ટ અનુસાર અને હળદર પાવડર નાખીશ અને તેને પણ બરોબર મિક્સ કરી લઈશ। તો હવે આપણે વરિયારીને નાખશું। વરિયારીને આપણે લાસ્ટમાં નાખવાની છે, નકર વરિયારી છે તે આપણે પહેલાં નાખશું વઘારમાં તો વરિયારી છે તે બળી જશે અને ટેસ્ટ છે તે બહુ સારો આવશે નહીં। તો હવે વરિયારીને બરોબર મિક્સ કરી લઈશ અને 5 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશ એટલે જે આંબળા છે તે ચડી જાય। તો 5 મિનિટ થઈ ગઈ છે, હવે હું છરીની મદદથી જોઈ લઉં છું આંબળા ચડી ગયા છે કે નહીં। જો આંબળા ન ચડ્યા હોય તો તમે વધુ 5 મિનિટ સુધી રાખી શકો છો। જ્યાં સુધી આંબળા પાકે નહીં ત્યાં સુધી તમારે રાખવાના છે। તો હવે એક મિક્સર જાર લઈશ અને તેમાં જે આંબળા થઈ ગયા છે તે હું નાખી દઈશ। આંબળા ઠરી જાય ત્યાર પછી જ આપણે આંબળાને ક્રશ કરશું। હવે લીલા ધાણા લીધા છે તે લીલા ધાણાને પણ સાથે ક્રશ કરી લઈશ। તો આપણે ક્રશ કરીએ છીએ ત્યારે વધારે નથી કરવાનું, બહુ જાડું પણ નહીં, બહુ ઝીણું પણ નહીં, તેવું મીડિયમ કરવાનું છે। તો તૈયાર છે આંબળાની ચટણી। આ ચટણીને તમે 1 વીક માટે સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો। તમારે જે વાસણમાં ચટણીને સ્ટોર કરવી હોય તે ચટણીને કોરા કપડાથી સાફ કરી નાખવાનું છે, પછી જ તેમાં ચટણી ભરવાની છે। જો પાણીનો ભાગ હશે તો ચટણી છે તે બગડી જશે એટલે તેનું તમારે ધ્યાન રાખવાનું છે। આંબળાની ચટણીને તમે રોટલી કે ભાખરી કે પરોઠા સાથે તમે આરામથી ખાઈ શકો છો। તો તૈયાર છે આપણી આંબળાની ચટણી। જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। કોમેન્ટમાં મને જરૂર કહેજો કે તમને આ ચટણી કેવી લાગી છે અને તમે પણ એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો। થેન્ક યુ।